સાબરકાંઠામાં પ્રાંતિજ ખાતે કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિત માટે પ્રાંતિજ તાલુકા સેવા સદન ખાતે જઈને પ્રાંતિજ મામલતદારને આવેદન પત્ર આપ્યું. પ્રાંતિજ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા સેવા સદન ખાતે જઈને પ્રાંતિજ મામલતદાર આર કે પટણીને ખેડૂતોના દેવા માફી, ખેડૂતોને દેવામાંથી મુક્ત કરવા, જમીન સર્વેમાં થયેલ માપણી ફરીથી માપણી કરવા, ખેડૂતો દિન પ્રતિદિન વધતા જતા આત્મહત્યાને લઈને પાક વીમાના પ્રશ્નો સહિતની વિવિધ માંગણી સાથે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, રેખાબેન સોલંકી, તાલુકા પ્રમુખ બેચરસિંહ રાઠોડ સહિત કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આવેદનપત્ર આપ્યું હતું. ભારત દેશના હોય કે ગુજરાતના ખેડૂતો બેહાલ બન્યા છે. ખેડૂતોના માથે દેવાનો ખૂબ મોટો બોજ થયો છે. અમે છેલ્લા ઘણા સમયથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને વિનંતી કરે છે કે આપ ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોને આર્થિક સહાય આપો. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો લક્ષી કોઈ નિર્ણય લેતી નથી અને ખેડૂતો દિન પ્રતિદિન આત્મહત્યા કરે છે. ત્યારે આજે પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે મામલતદારશ્રીને આવેદન પત્ર આપ્યું છે કે તાત્કાલિક ખેડૂતોને રાહત મળે અને ખેડૂતોના દેવા માફ થાય. જમીનની સર્વેમાં જે મોટી ભૂલો થઈ છે એને પણ પુનઃવિચારણા કરી ફરીથી જમીનની માપણી થાય અને પાક વીમાના પ્રશ્નો હોય, આવા અનેક પ્રશ્નો જે ખેડૂતોને લગતા છે એ પ્રશ્નોને અનુસંધાને આજે અમે મામલતદારશ્રીને આવેદન પત્ર આપીને મામલતદારશ્રીના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ થાય. જેવી રીતે કર્ણાટક અને પંજાબની કોંગ્રેસની સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા છે એ જ પેટર્ન ઉપર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય એવી વિનંતી કરવા આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.